જય સ્વામિનારાયણ બધાને. ચાલો નાસ્તો કરવા. હમ આજે બાળકો ત્યાં જમે, હું અહીંયા જમું. કેમ છો બધા? જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. ગુડ મોર્નિંગ. મને અમાર બીચલ રોજ કેટલું બધું જમાડે. જો મને કે જાડા થઈને જવાનું છે, રોજ એમ કે તમારે જાડા થઈને જવાનું છે. પરાણે ખવડાવે, મને કેટલું બધું ખવડાવે છે. જય સ્વામિનારાયણ. કેમ છો? બસ મજામાં. ક્યાં બાળકો બધા શું બનાવ્યું? આજ શું બનાવ્યું? જય સ્વામિનારાયણ. આજે શું બનાવ્યું? આજે પુલાવ. કેદું ના આજે પુલાવ. એને ફેવરિટ છે પુલાવ. પુલાવ ને ઢોસા. હા. કોણ આવ્યું છે? એ બતાવું. આ બેન જય સ્વામિનારાયણ. ઉભા રહ્યો. જય સ્વામી. કેમ છો? બહુ સરસ કામ કરો છો. જોવા આવી. શું કયો? રહ્યો છો વોટફોર્ડ બાજુ. ઓક્સફોર્ડ વોટફોર્ડ. વોટફોર્ડમાં. હા, વોટફોર્ડ થી તમારે શું કયો? નહીં. સોરી, શું કયો? હા, એરો. અડધો કલાક થાય એરો. મારા ભાઈ ત્યાં રહે છે અને બીજા ભાઈ રહે છે અહીંયા લેસ્ટર પાસે રહે છે. લેસ્ટર પાસે અચ્છા, કઈ વાંધો નહીં. આ બેન ને એડ્રેસ દેજો ને, હું મળી લઈશ. જોવા આવી છું. બહુ સરસ કામ છે. તમે રાજકોટ ક્યારે આવવાના? આવીશ એટલે જણાવીશ. હજી નક્કી નથી કઈ. આવીશ એટલે જણાવીશ. તમારો નંબર લખાવી દેજો બેન ને. લખાવી દઉં. અને અમારો ભાઈ ત્યાં રહે છે ને, એ સ્વામિનારાયણ છે. ત્યાં BAPS માં બહુ જાય છે. સરસ સરસ, કઈ વાંધો નહીં. બધા ધર્મ સરખા જ છે, જે માને. તમને મળીને હો. ભલે ભલે. અને ત્યાં બાળકોનું બધું બરોબર છે? બહુ સરસ છે. બધું બહુ સરસ. બહુ આનંદ છે તમારું કામ જોઈને. બહુ સરસ. આવતા રેજો ને, વડીલ ના આશીર્વાદ આપતા રેજો. તમારામાંથી અમને પ્રેરણા મળે છે આ બધી. સીમા, આમ જો એમનો નંબર લઈ લેજે અને બાળકો સાથે બાની ઓળખાણ કરાવજે. હા હા. આ બધા ક્યાં જોવે છે? પાછળ શું છે? આપવા માંડો હવે. કેટલી વાર? હા, હાલો. એ હવે પીર માંડજો. ભાઈ ડાભી તમારા બેન જીવે છે, યાદ કરતા રેજો હો. કોઈ નથી તો કેમ જમવા માંડ્યા? જઈ નથી બોલ્યા ને, તો પછી જમવાનું હોય ને. ચાલો બધા વ્યવસ્થિત બેસી જાવ. પેલા બધા અદબ પાડો. ચાલો બધા અદબ પડાવી દે. હાલો. હા, બોલો. પેલા એને બધા અદબ પડાવી દે. પેલા શિસ્ત તો છે ને, પેલા શીખવાડવાની. હાલો બધા પાડો. આને કે પલોઠી નાની વાળ.
અદબ પાડો બધા. આ રેડ ની બાજુ બેઠો ની છોકરાને કે પલોઠી નાની કાઢ, શીખવાડવાનું એવું બધું એને. આમ બેસ થોડો, આમ બેસ. એને ખાલી જમાડવાના ને ભણાવવાના નહીં, અને બીજી શિસ્ત શીખવાડવાની, જેથી કરીને ક્યાંય જાય ને તો એ વ્યવસ્થિત લાગે. એનામાં એને કઈ ન ખબર હોય, આ કુમળું છોડ છે, જેમ વાળશો ને એમ વળશે. બધાને આપશે. નાસ્તો કરું છું. અમે આવી ત્યાં નાસ્તો કરો. માં નાસ્તામાં તમને ખબર ને મમરા હોય, અત્યારમાં જોઈ મમરા મમરા ખાઈ ને કઈ ખાવ હેલ્ધી, જાડા થઈને આવવાનું છે ત્યાંથી. જાડી થઈ જાય તોય જાડા કરી જ દેવા છે. એ કે જાડા કરી જ દેવા, થઈ ગઈ છું, ઘણી થઈ ગઈ છું. બેફર ખાવું હોય મારે. ઈ ઓલા પેલા બેન આવ્યા એને આપવો હોય તો એના હાથે આપવા દો બાળકોને. હા એમ બાનું નામ શું છે? બેન નું નામ? અવાજ નથી આવતો સીમા, અવાજ નથી આવતો. હા હા. તમારું નામ શું છે? લીલાબેન જોગન. આવતા રેજો, અને અમારી કઈ ભૂલ હોય તો કેતા રેજો, શીખવાડતા રેજો. કેતો આવતા રેજો. હા બેન. કોટ થઈ ગયું. દેવભાઈ આમ જો શું કે, દેવભાઈ કે કાજુ બદામ રોજ આપો. રોજ બિચારી બધું આપે, ઈ કે જાડા થઈ જાય. ખાવું કે ને હોય, ખાતા જ નથી. ઈ કે રોજ કાજુ બદામ આપો, એવું કે આ ભૈરા. આગળ કાજુ બદામ ખાવે તો કાજુ બદામ આપું, દરરોજ પલાળેલી બદામ. પણ ખાવું કોને હોય. બિચારી રોજ ખવડાવે છે, અને રોજ મસ્ત મસ્ત જમાડે છે મને. પણ મને ભૂખ હોય એટલું જમતી બઉ છું. હું લંડન છું અત્યારે. ફોન એમને આપ, ફોન એમની બાજુ આપી દે, ફોન આપી દે, ફોન આપી દે. હાથ ધોવડાવવાનું અને ડેમોન્સ્ટ્રેશન આપવાનું, હાથ કેમ ધોવા. પેલા હાથ ધોવાનું આપણે શીખડાવીએ. હા બઉ જરૂરી હા નહીં, પણ એના હાથ ગંદા હોય તો બધું પેટમાં જાય ને જમ્સ. હા, રોજે એને રોજે આપડે કીધેલું છે, હાથ ધોઈ માથું ઓળી અને આવવાનું. આટલી આટલી ટેવ પડાવી દીધી છે, પણ હજી તમે આવ્યા છો તો થોડુંક ગાઈડ કરતા રેજો. હું અહિયાં નથી રહેતી, મધ્યપ્રદેશ રહું છું. ભોપાલ થી અંદર જંગલમાં છે, એમને દેખાય છે. ભોપાલ થી જંગલમાં છે, અને સદગુરુ સેવા સંઘ ટ્રસ્ટ છે ને, રણછોડદાસજી મહારાજ નું સાંભળ્યું છે? હા સાહેબ. કરીએ છીએ ને અમે આદિવાસી આવા 25 ગામડામાં કામ કરીએ છીએ, આવા જ બાળકો. ના ના કઈ વાંધો નહીં, અને આપણે સાથે મળી અને આવા લોકોને જ આગળ લાવી અને આમની સેવા કરી. બિચારાને 2 ટાઈમ જમવાનો પ્રોબ્લેમ હોય છે. એ તો જે અમારા ગુરુદેવે કીધું છે, આ સ્વાર્થ સાથે પરમારથ છે. તમારો સ્વાર્થ છે. આજકાલ જો હિન્દુ મુસલમાન નું બધું વધી ગયું છે. આપડે તો એક બબે બાળકો છે. હવે કાલ કઈક થાય તો તમારી બાજુમાં આ લોકો ઉભા રહેશે કે ઓલા લોકો આવશે? ના ના તમારા સ્વાર્થ તમે પરમારથ કરો એમ કે છે. એટલે આ બહુ જરૂરી છે. આ લોકો આપણી બાજુમાં લશ્કરમાં આ લોકો મરવા જશે, આપણા બાળકો જશે?
અને આમ એમ કહું બેનો બધા ત્યાં બરોબર સેવા કરે છે ને? અમારે તો બધું બહુ સરસ ચાલે, અહીંયા બધું બહુ સરસ ચાલે. બેનો બધા સેવા ગુજરાત ન પડે, અરે મધ્યપ્રદેશમાં સેવાનું નામ નથી, અહીં તો ગુજરાતમાં બહુ સેવા થાય છે. અમારે ત્યાં આવો મધ્યપ્રદેશમાં, હું તમને બ્રોશર મોકલાવું છું. આવી બ્રોશર હા આપતા જાજો, અને ચોક્કસ આવશું અમે. હું તમને બ્રોશર મુક. 300 બેડની હોસ્પિટલ છે આંખની, અને બધું મફત કરીએ છીએ અમે. જંગલમાં છીએ સાવ. આ તો અમે રાજકોટના ને, એટલે મારે બેંકનું કામ એટલે આવવું પડે. કઈ વાંધો નહીં, હું આવીશ એટલે તમને મળવા આવીશ, અને ત્યાં પણ અમારા બહેનોને થોડીક શિખામણ અમને આપતા રહેજો. તમે અમારા વડીલ છો અને તમને મળીને આનંદ થયો, અને બાળકોને પણ થોડું ઘણું કેતા રહેજો, ત્યાં જે તમારે કેવું હોય ને કેતા રહેજો. હું 4 વખત લંડન આવી ગઈ છું બેન, આખું લંડન ખૂબ ફરી છું. અચ્છા પણ જે ત્યાં સેવા મજા છે ને, અહીંયા સુખ સાહેબી ભોગવવા મજા મને નથી. અને ઈ લોકો મને ખૂબ મોકલાવે છે. ના ઘણો સાથ આપે છે, બહુ સાથ આપે છે. ચાલો, બહુ આનંદ થયો. તમે ખૂબ સરસ કામ કરો છો. ગુજરાત સિવાય કોઈ કામ જ કરતું ભગવાન કરાવે છે. જો આપણે કઈ નથી કરતા, ઉપર વાળો બધું કરાવે છે. આપણે કઈ નથી કરતા, આપણાથી પાપડ ન ભાગે. ઉપરવાળો ગુજરાતીઓને કેમ અકલ આપે છે, બીજાને નહીં? હું મધ્યપ્રદેશમાં જાઉં ને બધે, ત્યાં એમ કહું કે ગુજરાતીઓ તો મૂર્ખા અને આંધળા છે, કે તમને અહીં આવીને તન મન ધનથી સેવા કરે છે. ગુજરાતીઓ તો સાવ મૂર્ખા છે. કઈ વાંધો નહીં, આપણને મૂર્ખા ગણે જે ગણે, પણ આપણે ભગવાનને રાજી કરવા છે ને. અને ભગવાન આપણા ઋષિ મુનિઓ ભગવાનો બધા કહીને ગયા છે ને, કે માણસ જ માણસને, એમાં જ ભગવાન બધો વસેલો છે. એટલે આપણે તો એક હરીને રાજી કરવા, કોઈ રાજી થાય કે ન થાય, આપણે ઉપર વાળા રાજી કરવો બસ. તક આપી છે એ આપણે બહુ ઉપકાર કહેવાય. આપણે કઈ પુણ્ય કે આપણને આવી તક મળી ને આવી સદબુદ્ધિ મળી, એમ બસ આપણે વાત કરવી છે. બસ તબિયત બેન આવ્યા હતા ને, એ બિસ્કિટ ને લોટ દઈ ગયા. એને કીધું ઓલા ઉપલેટા વાળા ના કોક સંસ્થા વાળા આવો મારી ભેગા, એટલે કીટ હું 6 મહિનાની આપી દઉં. એ નંબર લખાવતા ગયા ફોન. તમારે બુધવારે તમારા લોકોને બધાને જવાનું જ છે. આજે હું સતીશ કુમાર વાત કરી લઈશ, અને ઈ બાને બુધવારે તમે ફ્રી હોય ને, રજા બિપિનભાઈ ને કારખાને બધાને, તો તમે ઉપલેટા ઈ બાને આપવા જવાનું જ છે. આપણે તમને ઈ બેને હું કીધું, આપણે આમાં ઈ બેને હું કીધું, હું ભેગો આવું. હા ભલે લઈ જવાના ઈ બેન ને લઈ જવાના. તો આપણે ગાડી લઈને જવું, એના કરતા ઈ બેન ભેગા આવે ને આપણે એકાદો જણો સંસ્થામાંથી જાય તો. હા ભલે ગાડી લઈને જાજો બધા, અને આપણા સેવા વાળા ઈ બેન બધા જાજો. એમ તો કહી દેજો, સતીશભાઈ ને કહી દેજો. તમે ઈ બેને મોબાઈલ નંબર લખાવતા ગયા. એમ બેન મોબાઈલ નંબર લખાવી ગયા. હું વાત કરી લઈશ, આજે વાત કરી લઉં હો. ભગવાનની જય બોલાવી દો હવે. સ્વામિનારાયણ ભગવાનની, સનાતન ધર્મની, કષ્ટભંજન હનુમાનજી મહારાજ, अपने अपने माता पिता ने, भगवान ने, हे भगवान राजी रेजो, साथे रेजो, रक्षा करजो, भगवान ने। પછી જો આ બેન આવ્યા છે ને, એ તમારા માટે કપડા લઈ આવ્યા છે, એમને થેન્ક યુ કહી દો. જમવા માંડો બધા. હે ભગવાન વાળું, હે ભગવાન રક્ષા કરજો. થેન્ક યુ બધાને, મિસ યુ. થેન્ક યુ. આશા દીદી તમને બધાને મિસ યુ કહી છે. ભણાવજો બિચારા છોકરાઓને, જમાડજો. જોઈ તમને બધાને યાદ કરીને રોવા માંડ્યા. જો રોવાય નહીં, અહીંયા વેલા વેલા આવી જાજો.
ભણાવજો ને બિચારાને જમાડજો. બાળક છે ને હાવ નિર્દોષ હોય, હા હા ચોક્કસ. પેટમાં કઈ પાપ ન હોય, અને આપણને બધા આપે છે તો આપણે બધાને પ્રસાદ કરીને આપવાનો જ અમારે છે. તોફાન કરતા હતા ને એટલે આશા દીદી વયા ગયા. હવે કરશો તોફાન? નહીં કરો તો આવી જાય પાછા. ભણજો હો, જો ભણશો ને તો જીવનમાં આગળ જાશો હો. આવું કોઈ પાસે માગી ન ખાવું પડે. આપણે ભણીએ તો તમે ભણશો ને તો બધાને વિદેશ સુધી હું પહોંચાડીશ, આખી લાઈન આપીશ. પણ તમે ભણજો. ભણજો હો. સારું ચાલો. અને એને જમાડજો ને એને ભણાવજો. એ બિચારો નિર્દોષ બાળક છે. હા હા અને તમે બધાને થેન્ક યુ. બધા કેટલી સેવા આપો. તમે ધ્યાન રાખજો તમારું ત્યાં. કેમ છો? બસ બધાને યાદ કરું જો મનથી. ખાલી અહીંયા એમનેમ શરીર થી છું, મનથી તો ન્યા જ છું. યાદ આવી છે ને? બધા યાદ આવો. આખો દિવસ આમ ચાલુ હોય. છોકરાઓનું રસોઈ થઈ ગઈ, ઓલું થઈ ગયું, બધું વ્યવસ્થિત. તમારા વિડિયા જોયા કરી એટલે યાદ કર્યા કરી. હું બધાને યાદ કરું. બસ સેવા કરો. ભગવાન આપણને મનુષ્ય અવતાર આપ્યો હોય. એ સ્વામિનારાયણ બેન, તમને કઈ વાંધો નથી ને? આવો કાંઈ વાંધો નથી. બહુ જલસા. હા, બહુ બસ. સારું. આવ શાંતિ થઈ ગઈ. હું ને બેન બે જ હોય, બીજું કોઈ ન હોય. કઈ વાંધો નહીં. કોઈ આવે ને તો શરબત ને પાણી ને બધું પાતા રહેજો. હા હા થકી જ આપણે બધા થકી. શુભમ વાત નથી કરવા દેતા. મેડમ એવું સીમાબેન આ મેડમ કઈ બોલો એને વિચારે તો અમને ફોનમાં વાત નથી કરવા દેતા. હાલો હું જાઉં દુબઈ આંકે. કઈ વાંધો નહીં. બાળકોનું ધ્યાન રાખતો રહેજે હો. ત્યાંથી લાઈવ થાય. એમ કહી છે બાળકોનું ધ્યાન રાખતા રહેજો. આ ઉભા તો આવડે મોટા મેડમ, પછી અમારી શું જરૂર છે? ભલે કેટલી આવવાના હોય? હજી નક્કી નથી. નક્કી નથી. યાદ રોકવાનું 2-5 મહિના. ખબર નહીં હવે પરિવાર બધું આવવા દે ત્યારે. અત્યારે તો પાસપોર્ટ લઈ લીધો હોય. હું જાવું કરું ને એટલે એમ કે અહીંયા અમારે હારે રહેવાનું, અમે છીએ એમ. 2 વર્ષે આવી ને એટલા માટે. એટલે જ હું બહુ ન આવું અહીંયા. અમારે આ તો કઈક લઈ આવજો ને ત્યાંથી. હવે ભલે લઈ આવીશ. એક આઈફોન લેતા આવજો. એવું ખોટું વચન ન આપું. ખોટું એવા ફોન મને ફોન નો મોહ નથી. જો હું સાદા સિમ્પલ ફોન વાપરું. એક જ છે કે કોક ને મદદરૂપ બનો. આપણે તો સાદું વાપરી હતી. સારું દવા લો મેડમ ને. સીમાન પૂછ, મારો ભાઈ જયારે આઈફોન લઈ આવે ને હું વેચીને સેવા કરી નાખતી. ફોન ના જે પૈસા આવે ને વેચી નાખું. હું કહું આવા ફોન ની કોઈ જરૂર નથી. તો ત્યાંથી લઈ આવો ને, સસ્તા મળે. તો એનો ભાઈ જ ત્યાંથી ને કઈ છે 2.5 લાખ નો કી હે હવે એક ફોન. ઈ ખુદ નથી કહેતા એના ભાઈ. આમ જો શુભમ આમ જો સાંભળ. હા એને કઈ 2.5 લાખ નો ફોન વાપરી કે 10,000 નો 20,000 નો વાપરી એવા જ લાગી. પણ 2.5 લાખ કોક માટે વાપરા હોય ભગવાન કેવો રાજી થાય. અમે સાંભળ્યું એટલા પૈસા એમાં નો નખાય. આમને દ્યો ને તો બહુ પૈસા હોય તો સેવા કરો થોડી. હા બસ આવા બિચારા કેટલા જમવાય ન મળતો હોય ત્યાં સેવા કરો. અમાર સેવા વાળાનું એમ જ કહું, તમે 1000 રૂપિયાનો ડ્રેસ લ્યો 500 નો લ્યો, આપણે છીએ એવા જ લાગવાના છે. એને ખબર જ છે બધા. મેં કોઈ દી 500 ઉપર મારી કપડા જ નથી લીધા. આ કપડા લઈ છે ઓલા લઈ આવ્યા છે ને. હા આપી દો. હાલો ભલે હો આપી દો. જય શ્રી ચાલો જય સ્વામિનારાયણ. હા જય શ્રી આજે તબિયત સારી જ છે. હું બાળકોને જોઉં ને એટલે મન ભરાઈ જાય કે આવા કેટલા બિચારા નિર્દોષ બાળકો હશે. આપણે ઘણી જગ્યાએ પહોંચવું છે અને તમે બધા સાથે હશો ને તો હરેક આવા બાળકો સુધી પહોંચવું છે. કેમ કે એ બાળક એકદમ નિર્દોષ છે. હવે એના મા બાપ થોડું કમાય છે, એમાંથી આપણા બાળકોના સપના પૂરા થાય ને. એના બાળકોના સપના પૂરા નથી કરી શકતા. અને ત્યારે એવું થાય કે આપણા બાળકને કેવું મન થતું હોય પેલું ખાવું. હું જોઉં ને કે આપણને ભગવાને સુખી કર્યા હોય તો આપણું બાળક થોડીક વાર થાય તો હું અહીં જોઉં ને કે પીઝા મમ્મી બનાવી દે, નૂડલ્સ બનાવી દે, પાસ્તા બનાવી દે, પેલું બનાવી દે.
આ બાળક બિચારું કોને કહે? એ બાળક જ છે ને, એનામાંય પ્રભુ વસેલો, એને મન થતું હોય, પણ એ બાળક કોને કહે? તો ત્યારે આપણે આ બધાનું જે દાન આવ્યું હોય નાનું મોટું, ભગવાને તમને સુખી કર્યા હોય, મને કર્યા હોય, એ બધું ભેગું કરીને આ બાળકોને પણ જમાડી, જેથી કરીને એને નાનપણનો આનંદ લેવો હોય ને, તો નાનપણનો આનંદ આવે એને પણ. બરાબર જમો, નહીતર પાસપોર્ટ વાળા લંડન વાળા પાસપોર્ટ નહીં આપે. એ તો એવું હોય કે હું 2 વર્ષે આવી હોય ને, એટલે એને એમ થાય કે બેન તું અહીંયા રે એમ. મન તો અહીંયા રહેવા જ નથી દેવાના, એમ જ કે પણ મેં એક કરાર કર્યો એમની સાથે, મારથી થાય ને ત્યાં સુધી મારે સેવા કરવી છે, મને ઇન્ડિયામાં રહેવા દો બસ, એટલે મને ત્યાં રહેવા દે છે. નહીતર તો પહેલેથી એમ જ કેતા કે અહીંયા જ આવતી રે, અહીંયા જ. પણ મેં કીધું મારે સેવા કરવી, અને મને સેવા કરવા દો બસ. અને તમે બધા થાય એટલો સાથ સહકાર આપો, અને જેનું પણ દાન આવે છે એ ભગવાનનો પ્રસાદ બનાવીને લોકો સુધી પહોંચાડી, અને આપણાથી થાય એટલી મદદ કરી, બસ એક જ ધ્યેય છે. અને આપણે હજી હરતી ફરતી બીજી બસ પણ બનાવવા આપવાની છે. દેવભાઈ ને બધાને કીધું છે કે બસ ગોતો, એ બધા બસ ગોતે છે. બસ મળી જાય એટલે ધીમે ધીમે હરેક સિટીમાં થશે, હરેક સિટીમાં કે જ્યાં જરૂર છે ને એ લોકો સુધી પહોંચશે. પણ એ તમે બધા સાથે હશો ને ત્યારે. કેમ છો આશાબેન, રમીલાબેન? મજામાં હો, કઈ વાંધો નથી, તબિયત સારી જ છે. પણ આ બધાને જો નિમિષાબેન, મિસ યુ, આ બધાને જોઉં ને એટલે એમ થાય કે આના માટે હું હવે શું કરી શકું, એવો બધો વિચાર આવતો હોય. અને કરવા વાળો તો ઉપર વાળો છે, પણ રાત દિવસ એક ભગવાનને પ્રાર્થના કરતી હોય. દેવભાઈ રોજ નદી, કાજુ બદામની નદીમાં ડુબાડ રાખો ને તોય જાડા નો થાવ, 100% નો થાવ. કેમ કે મારું મન જ દોડતું હોય કે આના માટે શું કરવું, આના માટે શું કરવું, એટલા માટે જાડી તો ન થાવ, થાવું નથી. ભગવાનને કઈ જાડા ન થાય કઈ નહીં, પણ ખાલી એક એટલી શક્તિ આપ કે જ્યાં જરૂર છે ને ત્યાં પહોંચી શકું બસ. અને આથી લાખો માણસો જમે, કેમ કે કોકને ભૂખ હોય ને ત્યારે જ જમતા હોય. ઘણી વાર ઘણા આમાં એવા વિચાર લગતા હોય ને ત્યારે મને એમ થાય કે આન મગજ કામ કરતો હોય છે કે નહીં કરતો હોય, કે તો મફત નું જમાડ આવા થઈ જાય, આવા થઈ જાય. ભાઈ પણ ભૂખ હોય ને તો જ જમતા હોય, કોઈને મફત નું ન જમવું હોય. તમારે ન જમવું હોય ને મારે ન જમવું હોય. કોઈ મને બેસાડશે તો હું જમીશ, આ રોડ ઉપર ક્યાંક આપતા હોય તો હું જમીશ. એની લાચારી ને એની પેટની ભૂખ બોલાવતી હોય ત્યારે જમવા આવતા હોય, નહીતર તમારું ત્યાં 2 કોડીનું અન્ન કોઈ જમે નહીં. પણ કોકને સમજતા શીખો ખાલી. અવાજ બેસી ગયો નથી, ઉઠી છું. ઉઠીને હજી નાઈ ધોઈને પૂજા કરીને નાસ્તો કરવા બેઠી, બસ ઉઠી છું. જય માતાજી. અને ભગવાનને એટલી જ પ્રાર્થના કરું કે જે પણ અન્ન મન ધનથી જોડાયા છે ને, ભગવાન ખૂબ એને સુખી કરે. જો અહીં અમે સાથે જ હોય, તમને બતાવું કેવા પુરિયાના છોકરા રમે છે, તો ઈ બાળકની મન તો થતું હોય ને. હાય હાય. હેલો હાય. મને કૂતરાથી બહુ બીક લાગે. આઈ ના કૂતરાથી. કઈ નથી, ઓલું કૂતરું મારી પાસે રોજ આવે ને આજે આવતું હતું. હાય. આ કોનું ઘર છે? આપણું જ ઘર છે, રેન્ટ ઉપર આપેલું છે એટલા માટે. આપણું જ ઘર છે, 2 ઘર છે બાજુ બાજુમાં, અને 2 નું એક ફળિયું આવે છે. એટલે એ બાળકો રમતા હોય છે. જય સ્વામી. અને અહીંયા બધા એક કૂતરું ને એક બિલાડી લઈને રોજ નીકળતા જ હોય. એ બધાને એની સાથે. એટલે સારું છે, ઈ જીવનું પણ સારું થાય ને, કે કોઈને હાચવે છે ને કોઈને જમાડે છે. બેન તમે તમારું ધ્યાન રાખજો. કઈ વાંધો નથી, ભગવાનની દયા છે, કઈ પ્રોબ્લેમ નથી. એ તમને બધાને પણ એટલું જ કઉ છું કે તમારા આજુબાજુ આજે નાસ્તો કરી લીધો મેં. આજે ચેવડો છે, પછી ઈડલી હતી, વેફર હતી,
અને ભાખરી હતી. અને એક જ તમને બધાને પણ એમ કહું કે તમારા આજુબાજુમાં કોઈ એવા બાળકો હોય, એવો વિસ્તાર હોય ને, તો તમે ભલે ચોકલેટ જ આપજો, પણ આપતા આપતા શીખજો. અને દેવાંશી બેન, હાઈ સ્માર્ટ લેડી. ના ના દેવાંશી બેન, મિસ યુ. હા, શું થયું? એક મિનિટ. લાવ હું આપું. હાલ આપું. આજે આવ્યો મારી પાસે ચોકલેટ. હેલો, હાય. જોવી ખોલી ખોલી આપું. વાહ, બિચારા શું સમજે. Okay. થેન્ક યુ. Give to sister, your sister. Give. તબિયત તો સારી જ છે. તબિયતમાં કાંઈ વાંધો નથી, તબિયત એકદમ મસ્ત જ છે. બોલનારા લોકો સામે જોતા નહીં. હું ક્યારેય જોતી જ નથી. બોલનારા લોકો સામે હું જોતી જ નથી. જેના જેવા વિચાર એવી આશા પટેલ છે. હું તો એટલું જ કહું, રોજના માટે જેના જેવા વિચાર એવી હું છું. અને એક જ ધ્યેય છે કે મારે તો એવા બાળકોને આપણા દેશમાં પણ આગળ આવે, વિદેશમાં પણ આગળ જાય, અને આપણા દેશનું નામ ખૂબ રોશન કરે. કેમ કે ભારતમાં બહુ શક્તિ છે ને, એમાં ગુજરાતમાં તો એટલી બધાનામાં શક્તિ છે ને કે જે ધારે તે કરી શકે. એટલે એનામાં ખાલી છે ને એક લાઈન આપવાની હોય છે, અને એ તો આશાના હરિદ્વારમાં જે બાળકો ભણશે, જે બાળકો રહેશે, અને પછી એની જિંદગી ક્યાં લઈ જશે આગળ, એ તમે જોશો. કે હું બધા દેશ વિદેશમાં પણ બધા ભાઈઓને એવું જ કહેતી હોય કે તમે અહીંયા આવીને કેટલા સુખી બધા થઈ ગયા છો, તો બીજા બાળકોને, બીજા ભાઈઓ બહેનોને પણ આગળ લાવી અને સુખી કરો બસ. જેથી કરીને એક સુખી થશે ને એમાંથી 5 ને આગળ લાવશે, 5 થશે ને એમાં 10 ને લાવશે, 10 થશે ને એમાંથી 20 ને લાવશે. એમ કરતા કરતા એક સાંકળ બનશે. ખવડાવવા વાળા ખવડાવે પણ બીજાનું ઉપાધિ થાય. સાચી વાત છે. એના વિચાર એવું છે, જેના વિચાર એવું વિચારે. અમારું ગુજરાત. સાચી વાત છે દેવાંશી બેન. અને મને આનંદ છે કે આ બધા દેવાંશી બેન છે, કીરુ બેન છે, હેતલ બેન છે, કાજલ બેન છે, ઘણા બહેનો છે. પછી ગોપી બેન છે, સગુન બેન છે, એટલે એવા ઘણા બહેનો છે ને આજે મારી ફ્રેન્ડ હેતલ બાબરિયા, એનો જન્મ દિવસ છે. અમે જુનાગઢમાં સાથે હતા, સાથે ભણતા, ત્યારે જ્યાં ખોટું થતું ત્યાં આંદોલન પણ કરતા. તો એવી મારી ફ્રેન્ડ નો આજે જન્મ દિવસ છે. હેપી બર્થડે હેતલ. અને આજ મને પાછું અત્યારે યાદ આવી ગયું, ભગવાનને પ્રાર્થના કરું કે જે અન્યાય સામે લડ્યા છીએ ને જ્યારે નાનપણથી, એમ સતત જ્યાં પણ અન્યાય હોય ને ત્યાં લડતા રહી અને ભગવાનને રાજી કરીને આપણા દેશને ખૂબ મદદરૂપ બની. એ સુરત રહે છે. અને ભગવાનને પ્રાર્થના કરું કે તમારો સંસાર ખૂબ સુખીમય જાય, અને ખૂબ આગળ વધો ને ખૂબ સેવા કરો છો ને કરતા રહો, એવી ભગવાન શ્રી હરિના ચરણોમાં પ્રાર્થના. હેપી બર્થડે હેતલ. અને તારી 2 પણ દીકરીઓ છે, એમને પણ ખૂબ ભણાવી ગણાવીને આગળ મોકલ. અને જે આપણને મા બાપે અને ભગવાનના શાસ્ત્રો અને ભગવાનની વાતો એ જે આપણને સંસ્કાર આપ્યા છે, એ આપણે બધાને આપી અને ભગવાનને રાજી કરી બસ. તમારા વિચાર બહુ જ ઉદામ અને નેક છે. બસ એ બધા તમે બધા સાથે જોડાશો ને ત્યારે એક એક વિચાર સુધી પહોંચી અને કેટલા લોકોને આપણે મદદરૂપ બની શકશું. હું લંડન છું બેન, તમે ક્યાં છો? હું અત્યારે લંડન છું. જય માતાજી, ગુડ ઇવનિંગ. અને
અહીંયા ઘણા વિદ્યાર્થીઓ પણ આવતા હોય છે ભણવા માટે, ત્યારે આમ બધા મળતા હોય ને ત્યારે આનંદ થતો હોય ને ત્યારે હું પૂછતી હોઉં કે તમે અહીંયા આવ્યા ભણવા અને પછી હવે તમે શું કરવાના છો, એમ ભણીને શું અહીંયા તમે કમાવાનું, તો આપણા માટે તો જો આપણે કમાય અને આપણા માટે જીવીને એવું ઈ તો કોઈ અર્થ નથી, એવું તો બધા જીવી જ છીએ અને જીવતા જ રહેવાના છે. એટલે એવું તો આપણે જીવતા જ રહેવાના છીએ, પણ કોક માટે છે ને આપણે મદદરૂપ બનીને ત્યારે આપણો મનુષ્ય જન્મ સાર્થક થતો હોય છે, ભગવાન પણ રાજી થતા હોય છે. મારી યુકેની ફ્લાઇટ આવવાની છે કાલે, દેવાંશી બેન. થેન્ક યુ દેવાંશી બેન. આવો આવો બધા આવો. મારો તો એવો ધ્યેય છે કે ઘણા વિચાર છે અને ઘણા એવા સપનાય છે જે મારા માટે નથી, બીજા માટે, પણ એ તો સમયે સમયે સાકાર થતા રહેશે. અને એ તો જયારે આપણે બાળકોને આસ્થાના હરિદ્વારમાં બાળકોને વડીલોને રાખશું અને ઈ બાળક આગળ જઈને પછી કેટલાની ત્યારે બધું આ સફળ થાય. અત્યારે તો કઈ નહીં, પણ જયારે કરીને બતાવશું ને ત્યારે ખબર પડે, અત્યારે નહીં. નેટ સ્લો છે લંડન નું. હા સાચી વાત છે નિમિષા બેન, સાચી વાત છે. અહીંયા થોડુંક પ્રોબ્લેમ હોય છે, કેમ કે વાઈફાઈ હોય છે ને, એટલે ઘેર ઘેરે વાઈફાઈ હોય છે, એટલે થોડોક પ્રોબ્લેમ થતો હોય છે નેટ નો. કઈક લેતા આવજો, ચોક્કસ આવજો. પછી હું આવી જાઉં ને એટલે તમે બધા આવજો. નેગેટિવ લોકોને કહેવાનું સેવાન કરવા. હું એવા હું નેગેટિવ લોકો સામુ જોવાય નહીં અને એના વિચાર સાંભળું નહીં. જોયા હોય તોય હું મગજમાં લવાય નહીં. જેવા જેવા વિચાર એવી આશા પટેલ છે, એક જ ધ્યેય. અને હું એમ કહું કે આ જગત તો છે ને ફૂલ ના હારે પહેરાવે ને ચપ્પલ ના હારે પહેરાવે, એટલે મને કોઈ ટેન્શન જ નથી. મને એક ઉપર વાળાને ટેન્શન છે બસ. હું કોઈથી મને છે ને આમ કાલ મરતી ને તો આજ મરી જાવ, એનો કોઈ મને ઓલું નથી. પણ એક ઉપર વાળો જોવે છે ને, બસ એનું જ એક બીક છે કે ઉપર વાળાને કહું તું જોતો રેજે અને જ્યાં ખોટું અમે કરતા હોય ને અમને દંડ દેતોય રેજે. એવી રોજના માટે હું ભગવાનને પ્રાર્થના કરું છું. કેમ કે આપણને એમ થાય કે આમ તેમ, પણ ઉપર વાળો ઓનલાઈન છે, તમારું કર્મનું ફળ તમારે આ ભોગવવાનું જ છે. એમાં 100% આજ નહીં તો કાલ. 5 દી ભલે આપણે બધા ઉપાડા લીધા હોય ને બધું હોય, પણ એક દિવસ આપણે ભોગવવાનું જ છે અને અહીંયા જ ભોગવવાનું છે, ક્યાંય નહીં. એટલે હંમેશા ઉપરવાળાની બીક એક રાખવાની બસ. એ ઓનલાઈન જ છે સતત, અને ઓનલાઈન રહેવાનો જ છે. અને કર્મનો દંડ બધું નહીતર આવા મોટા મોટા શાસ્ત્ર નો લખાણા હોય. એટલે ઈ શાસ્ત્ર છે ને ઈ ભગવાન જ છે, અને એમાં ભગવાન વસીને સાક્ષાત રે જ છે. તમે આજે માનો કે કાલે માનો. કેમ છો બેન? મજામાં, જય સ્વામિનારાયણ. હું પણ આવીશ. રૂપલબેન આવો આવો, બધા આવો. બધાને મિસ કરું છું, બધા આવો. આશાબેન, બિપિનભાઈ ઝાલાવાડિયા હવે કે દિવસે આવવાના? બિપિનભાઈ તો બિચારા એવો મેસેજ કરતા હોય, બેન હવે લાઈવ થઈને બતાવવાના છો કઈ, નહીતર હું સુઈ જાઉં. ત્યારે એવું થાય ભાઈ ને બિચારાને કેટલી લાગણી છે, એવું થાય. બહુ સારું કામ કરો, 100 વર્ષ જીવો. ના ભાઈ 100 વર્ષ તો નથી જીવું, ભલે જેટલું જીવાય એટલું કોકના માટે ભગવાન જીવાડે, બસ એક જ ધ્યેય છે. નહીતર દેવભાઈ ને દેવાંશી બેન બે છે ને મસ્તી કરતા હોય છે, એટલે કોઈ આમ ખોટું ન વિચારવું. ભાઈ બેન બધા એકબીજા મસ્તી કરતા હોય છે. બેન મારી પણ જગ્યા રાખજો, આશાના હરિદ્વારમાં સેવા કરવી છે, બાકી તો ઈચ્છા બળવાન. ચોક્કસ ચોક્કસ દક્ષાબેન, ચોક્કસ આવજો, બધા આવજો. ત્યાં પણ અત્યારે હું નથી, પણ તોય ભાઈઓ બધા છે, આપણે કાગળ બધા કમ્પ્લીટ કરવાના બધા કરી લીધા છે, અને ટૂંક સમયમાં ત્યાં બાંધકામ પણ ચાલુ થઈ જશે. અને દેશ વિદેશના બધા ભાઈઓ બહેનો જોડાણા છે, ત્યારે આ કાર્ય શક્ય છે. નહીતર આ કાર્ય શક્ય નથી. કેમ કે ક્યારેક લક્ષ્મીનું કામ લક્ષ્મીથી જ થતું હોય, પણ એ બધા જોડાણા છે એટલે થાય છે. ટી શર્ટ લેતા આવજો, ચોક્કસ. તબિયત સારી ને બેન? હા સારી, કઈ વાંધો નથી. દેવાંશી બેન ભટ્ટ.
અમારા દેવભાઈ ને દેવાંશીબેન ને ગોપીબેન ને કીલુબેન ને એકાબીજા બધા ભાવેશભાઈ ને એકાબીજાને મસ્તીથી કરતા હોય છે. બિપિનભાઈ હું એક ફોન કરું ને બિપિનભાઈ કે આમ કરવાનું, ચાલો પોતાનું કામ મૂકીને જાય. ચંદ્રેશભાઈ, બિપિનભાઈ, પછી આપણે પેલા કોણ કીલુબેન, મને રાખશો કે નહીં? ચોક્કસ, બધાને રાખવાના જ છે, બધાને રાખવાના જ છે. હું ભરવાડનો દીકરો છું, પણ મારા લાયક કઈ કામ હોય સેવામાં લાભ આપજો. ચોક્કસ ભાઈ, એક વખત તો હું એમ જ કઉ છું કે છે ને આપણે આ જાતિવાદ છે ને છોડી દઈ ને તો ખૂબ આપણે જો અહીંયા તો કેટલા બધા વિદેશમાં તો બધા જ્ઞાતિના હોય, બધા ધર્મના હોય, પણ કોઈ દિવસ ક્યાંય કોઈ લડતું નથી. આપણે છે ને આપણે આમાં જ પાછળ રહી જાય છે કે જે સત્ય છે ને એ કોઈ પણ હોય તો સત્ય કહેવાનું હોય, કોઈ પણ સમાજ હોય, કોઈ પણ ધર્મ હોય, જ્યાં ખોટું હોય ત્યાં ખોટું કહેવાનું હોય. અને 18 વર્ણ એકજૂથ બનીને જયારે આ દેશને મદદરૂપ થાશું ને તો આપણા દેશમાં ઘણો બદલાવ આવશે, ઘણી સેવા થશે. એટલે એક જ ધ્યેય રાખીને નિસ્વાર્થ સેવા કરો. આપણે કોઈ પણ સમાજના હોય, આપણે બધા સમાજ માટે જ બનેલા છીએ અને બધા સમાજને સાથે લઈને જ સેવા કરવી જોઈએ. અને આપણે ઋષિભાઈ ને પણ ગમે ત્યારે ફોન કરીને એટલે તરત જ દેવભાઈ, આ બધા ભાઈઓ એવા છે ને કે હું અહીંયા હોય તો આ બધું ત્યાં ચલાવે છે. એટલે આ બધા ઉપર આનંદ છે અને ગર્વ છે. અને ભગવાનને પ્રાર્થના કરું કે આ બધા ભાઈઓને બહેનોને મારી ઉંમર આપજો અને મારું સેવાનું કઈ ફળ આપવું હોય ને તો દાનવીર દાતાને અને આ ભાઈઓ બહેનોને આપજો, જેથી કરીને આ સેવા થાય છે. આ બધા ભાઈઓ એવા છે કે હું અહીંથી એક ફોન કરું ને તો એ તરત એમના કામ મૂકીને દોડે. અને દોડે તો ખરા, પાછા દેવભાઈ ને ઋષિભાઈ ની બધા તો બિપિનભાઈ ની તો બાળકોને જમાડે અને પાછું દાનય આપે. એટલે વિચારજો, એટલે આ સેવા વાળાને કેટલું ધન્યવાદ કેવા પડે. અને અમારા દેવભાઈ ઘી થઈ રહી એટલે મારો ફોન જાય, દેવભાઈ ઘી થઈ રહ્યું એટલે ડબ્બો મોકલે. આજ કોરોના વાતના જેટલું ઘી જોય ને એટલું દેવભાઈ તરફથી હોય. આમાં ઋષિભાઈ એવા, જ્યાં પણ મને ઢોસો ભાવે એટલે હું ઢોસો એક ખાઉં. મને મારો ફેવરિટ ઢોસો, હું મારા બેબી મારા પરિવારને એમ જ કહું કે હું મરી જાઉં તો મારા પાછળ ઢોસા ખવડાવજો. એટલે જ્યાં પણ હું ઢોસા ક્યાંય ખાતી હોય ને કે ક્યાંય પણ હોય ને ઢોસાનું તો તરત જ અમારે ઋષિભાઈ હોય ને તો મને ગમે ત્યાં રસ્તામાં મળે ને તો 5-10 હજાર હાથમાં આપતા જાય કે આલ્યો સેવા માટે. એટલે આવા બધા ભાઈઓ છે, આવા બધા વીરલાઓ છે, ત્યારે આ બધી સેવા થાય છે. બેન, તમારા આશાના હરિદ્વાર સેવા કરવા માટે કાયમ રહેવું છે. મને વોટ્સએપ કરી દેજો દેવીલાબેન. ચોક્કસ મને વોટ્સએપ કરી દેજો. મારો નંબર છે 981719 923. અને ભગવાનને પ્રાર્થના કરજો કે ત્યાં આપણે આશાનું હરિદ્વારમાં એવા વડીલોને બાળકોને ભણાવી સાથે સાથે એક મારો વિચાર છે, જો ભગવાનની ઈચ્છા હશે પૂરો થશે ને તમે સાથે હશો તો થશે કે ત્યાં રોજગાર માટે એક ક્ષેત્ર ખુલે અને ત્યાંથી આપણે દેશ વિદેશમાં એક્સપોર્ટ કરી અને પોતાના પગ પર ઘણા લોકોને બનાવી. પણ એ તમે બધા સાથે હશે તો થશે અને ભગવાનની ઈચ્છા હશે એમ થશે. આપણે વિચાર તો કરી અને બીજી સેવા પણ ઘણા સિટીમાં થવાની જ છે. તો જેને જે પણ સિટીમાં જોડાવવું હોય, મારો નંબર છે 981719 923. 981719 923. તો તમે જોડાજો અને એક જ ધ્યેય રાખી કે ખૂબ લોકોની સેવા કરી, મારા દેશની સેવા કરી અને એમાંય મારે ગુજરાત, જય જય ગરવી ગુજરાત, એ કઈ પાછળ ન હોય એમ. આમ આનંદ છે, ભલે અત્યારે આપણે વિદેશમાં આપણો પરિવાર સ્થાયી થયો હોય, કેમ કે ક્યારેક છે ને એટલું ટેલેન્ટ હોય, એટલું એ લોકો આગળ હોય અને એને નોલેજ હોય, પણ ક્યારેક છે ને એની નોલેજની કિંમત ન થતી હોય ત્યારે વિદેશમાં વસી અને એની ટેલેન્ટ બહાર લાવતા હોય અને કમાતા હોય છે. પણ ભલે એક આનંદ છે, ભલે વિદેશમાં એ રહે છે પણ દેશને કેટલા મદદરૂપ બને છે, ઈ પણ એક આનંદ છે.
દેવભાઈ કે દેવાંશી બેન માટે આખું લંડન ટટલી આંગળી ઉપર ઉપાડતા આવજો. ભલે દેવાંશી બેન, દેવભાઈ, અમારા ભાઈ બેન ના મીઠા ઝઘડા હોય બધાના. અને આ મીઠા ઝઘડામાં તમે પણ જોડાજો. અને એક આપણો પરિવાર જ છે, સર્વ સમાજ સેવા અને આશાનું હરિદ્વાર. કેમ કે હરિના દ્વારમાં કોઈ પણ આવી શકે, પછી કોઈ પણ આવી શકે. આપણે કઈ નઈ બે બટકું રોટલો તો જમાડશું ને. ઈ ધ્યેયથી આપણે આગળ ચાલી છીએ અને બધા ચાલતા રહેશું. જય બહુચર ભવાની. અને ત્યાં મંદિર હશે. આ જો આશાના હરિદ્વારમાં રામ, લક્ષ્મણ, જાનકી, રાધા કૃષ્ણ, ભગવાન સ્વામિનારાયણ અને માતાજી, 9 માતાજી હશે, શિવ પરિવાર હશે. એટલે સર્વ સમાજ સેવા અને બધા પરિવાર સનાતન ધર્મ એમ. એટલે ત્યાં બધા ભગવાન હશે અને મંદિર હશે, પછી વડીલો હશે, બાળકો હશે. એ તો જયારે ગુનશે ને ત્યારે ખબર પડે. અને ત્યારે જ જયારે બાળકો આગળ જાય ને ત્યારે ખબર પડે કે એક એક બાળક કેટલે પહોંચ્યું એમ. એટલે ત્યાં આશાના હરિદ્વારમાં બધા બાળકોને લાવીને એને વિદેશ જવું હોય, દેશમાં રહેવું હોય, ત્યાં સુધી આપણે એને પહોંચાડી અને એ બધા વિદેશના ભાઈઓ બહેનો જોડાશે અને બધી લાઈન આપશે, જેથી કરીને 5 બાળક જશે, 10 બાળક જશે, 20 બાળક આગળ જશે તો એમ એક સાંકળ બનશે અને આગળ આવશે. અને પેલો બધા કહેશે, બેન તમે તો બેનોનું જ બોલો છો, બેનોનું જ બોલો છો. એવું નથી. ઈ ક્યારેક છે ને અબળા છે, અબળા નારી. ક્યારેક એવો સંકટ સમય આવ્યો હોય ને તો એના પગભર હોય ને તો એ એનું ગુજરાન ચલાવી શકે. એટલા માટે હું અવારનવાર બહેનોને શું કામ કેતી હોઉં છું કે મારી બહેનો આગળ જાય એમ. અને ક્યારેક સમાજના ડરથી, ક્યારેક સમાજની વાતોથી એનામાં ટેલેન્ટ હોય પણ છે ને બહાર નથી નીકળતી કે સમાજ શું કેશે, સમાજ શું કેશે. એટલા માટે મારી એક જ ઈચ્છા છે, હરેક બેન છે ને એ બી સમાજના ડરથી દૂર થઈ અને આગળ જાય. સમાજ શું કેશે એ નો વિચારો. યાર સમાજ તો સુઈ કેશે. તમારા ઘરે કિલો ઘઉં થઈ રહે કઈ સમાજ નહીં આપવા આવે. સમાજને ઈ જ કામ છે. પણ તમે સમાજના ડર વગર તમારામાં જે ટેલેન્ટ છે, તમારામાં જે આવડત છે, ઈ બહાર લાવો અને ખુબ દેશને મદદરૂપ બનો. અને કઈ પણ મારી જરૂર પડશે તો મારથી થશે એટલી તમને મદદ આપીશ અને તમને સલાહ આપીશ. બીજું તો હરી ઈચ્છા બળવાન છે. હરી કરતો હોય ને બધું સત્ય હોય. મને કઈ નથી થયું, ઉઈથી છું. મને કાંઈ એટલે કાંઈ નથી થયું. જો હમણાં થોડા દી પેલા કોરોના ટેસ્ટ કરાવ્યો તો કાંઈ પ્રોબ્લેમ નથી. અને કોઈ તાવ નથી, કાંઈ નથી. ઉઈઠી હોય અને થોડું વાતાવરણ અહી ઠંડુ હોય એટલે આમ થાતું હોય આઈ મિસ યુ ટુ દક્ષાબેન. એટલે તબિયત સારી છે, મને કાંઈ પ્રોબ્લેમ નથી અને બહુ જમું છું અને જાડી થઈને જ આવીશ. જોકે આમ કિલો 1 તો વજન વધી જ ગયો છે. કોઈ આમ મને થાળી ઉપાડવા નથી દેતું. જમી લઉં એટલે થાળી મને ઉપાડવા નથી દેતા. મને એમ જ કે તમે આરામ કરો, બસ તમારે મળવાનું હોય ને બધાને મળો અને ફોન આવે એના જવાબ આપો અને તમે જમીન રહ્યો. ભાભી, કાજલ ભાભી, પછી દેવાંશી, પછી બેન છે ડિમ્પલ, જિંકલ, એટલે આ બધી ભાભીઓ છે, બેનો છે, કાંઈ મને ભાઈઓ કાંઈ કરવા નથી દેતા. તમે ખાઈ પીને મજા કરો. એટલે હું બહુ ઓકે છું ને મને કાંઈ પ્રોબ્લેમ નથી. બસ તમે જમો અને તમારે જે કામ હોય એ કામ કરો એમ કે. 10 કિલો વધશે એટલો નહીં વધે. નિમિષાબેન એટલો નહીં વધે. જય શ્રી કૃષ્ણ. એટલો તો નહીં વધે. નિમિષાબેન તમે મને ઓલું ગીત નથી ગોતી દીધું એટલે એક ગોતી દેજો. બનવા પ્રભુને પ્યારો ગીત એના ગાશે. ઈ મને એક સ્વાધ્યાય પરિવારનું બહુ જ ગમે છે. એટલે તમે મને એક ઈ ગોતી દેજો. કેમ કે હું નાની હતી ને ત્યારથી મારા મગજમાં અને હૃદયમાં ઘૂંટાઈ ગયેલું છે, લોહીમાં. એ મને બહુ જ ગમે છે. ખાલી મને 2 જ કડી યાદ છે, પણ આખું કોઈ પાસે કીર્તન હોય ને તો મને આપજો. બનવા પ્રભુને પ્યારો ગીત એના ગાજે, કરવાને કામ એના દોડી દોડી જાજે, ઉઠાડે સુવાડે તારું ખાધું પચાવે,
મશગુલ બનીને તુજને મસ્તી રે લાવે. મને આટલું જ આવડે છે, મારે આખું જ હોય છે, કોઈ પાસે હોય ને તો મને મોકલજો, મને એટલું મોકલ. 500 ગ્રામ વધે તો બહુ કેવાય દેવભાઈ, વધી ગયો કિલો. સાવ આવું ન હોય, વધી ગયો દેવભાઈ, 1 કિલો વધી ગયો. 39 હતો ને 40 વજન થઈ ગયો. 40 કિલો વજન થઈ ગયો મારું. હું ત્યાં આવીશ ત્યાં 42 43 તો થઈ જશે. આપણે વજન કરશું, જોજો 43 વજન તો થશે જ. નિમિષાબેન હું શોધી આપીશ. બસ મને એક ઈ કીર્તન કોઈ પણ પાસે હોય ને તો મને એક ઈ ભાવગીત છે, ઈ ભાવગીત મને બહુ ગમે છે. એટલે અને તમને ખબર છે, મને તમે બધા જાડા થવાનું કયો, જાડા થવાનું કયો, આવું પતલું બનવા માટે અહીં લોકો બધા કેટલા પૈસા આપી આપીને બનવા જાય છે ખબર છે. એટલે આપણે બરોબર જ છીએ, આપણે કઈ પૈસા નો આપવા ને, આપણે બરોબર જ છીએ, બહુ જાડા નથી થવું. પણ દોડી નહીં આગું, પછી શ્વાસ ચડશે, એમ થશે મને. એટલે આપણે આ બરોબર છીએ. 45 નો ટાર્ગેટ રાખો, હાલો 45 થઈને આવીશ, એટલો થઈ જશે, બસ બહુ થઈ ગયું. મને ડોક્ટરે એમ કે છે કાંઈ વાંધો નથી, તમારું વજન બરોબર જ છે, તંદુરસ્તી બરોબર છે, 12% લોહી છે, લોહી બરોબર છે, પછી શું લોહી પીવું છું કોકલાનું તોય નથી ઓછું થતું. શરદી નથી, આ વાતાવરણ અહીં ઠંડુ, અત્યારે બહુ વધારે આખો દિવસ ઠંડુ હોય, કાલ તો વરસાદ હતો એટલે 2 ઋતુ ભેગી થાય એટલે થોડુંક આમ તેમ થતું હોય છે. વેરી નાઇસ લાઈન પંકજ પટેલ, થેન્ક યુ. જય સ્વામિનારાયણ. લંડનમાં ટાઈમ શું થયો એમ? 2:50 થઈ. તો એ ચક્કર આવે છે. એ તો હું બહુ ટેન્શન લઈ લઉં ને, બહુ દોયડી હોય ને, કઈ ખાધા પીધા વગર દોયડી હોય ને, એટલે મને એક લો બીપી ની તકલીફ છે, એના માટે તો રોજ ગોળી લઉં જ છું. એટલે ઈ એક એવું રે છે, અને ત્યારે બરોબર તડકો ને એવું હોય એટલે વધારે લો બીપી થઈ જતી હોય છે. અને કઈ પણ એવું કોઈનું સેવાનું આવી ગયું હોય તો પેલા હું ન્યા દોડું. સેવા વાળા બિચારા રાડું નાખતા હોય, બેન પેલા આ જમી લ્યો, આ જમી લ્યો, પણ પેલા જેને મદદરૂપ બનવાનું હોય ને ત્યાં દોડી, તો ભગવાન આપણી સેવા પણ સ્વીકારે. પેલા આપણે આપણું જોઈને સેવા કરીને તો ભગવાન કોઈ દી સેવા પણ તમારી ન સ્વીકારે. તો આપણે સ્વાર્થી કહેવાય. જો આપણું જોઈને, આપણે આપણા શરીરનું જોઈ, આપણું જોઈ, આપણા પરિવારનું જોઈને સેવા કરો ને, તો ભગવાન તમારી સેવા ક્યારેય ન સ્વીકાર. તો આપણે સ્વાર્થી કહેવાય. ઉપર વાળું બધું જોતું હોય, એટલે પેલા સેવા પછી આપણું. જય સ્વામિનારાયણ, જય વેરાઈ માતાજી, જય. આજ કેટલી મજા આવી કા, આપણે બધા પરિવારની જેમ વાતો કરવા બેઠા. હેતલ, હેપી બર્થડે. તને હેપી બર્થડે બધાય આપી દીધી, તું મોડી જોઈન્ટ થઈ. હા, હેતલ ને અમે બે હોસ્ટેલ નું યાદ કરીને તો બહુ હસવું આવે. અમે આખી હોસ્ટેલમાં અમે બે હતા. જુનાગઢ ભણતા ને ત્યારે, કે ખોટા સામે છે ને અમે જજુઈમાં છીએ. તો એ ભગવાન બચાવતા બચાવતા એટલે પહોંચ્યા. અમારા માથે ટીયર ગેસ ફોડ્યા, બધું ફોડ્યા, હોસ્પિટલમાં દાખલ કર્યા, તોય બચતા બચતા આટલે પહોંચ્યા છીએ. એટલે ભગવાને કઈક રાખ્યા હશે કોઈના માટે, સેવા માટે. નહી તો અમે ત્યારે 9મા માંથી જ પૂરું થઈ ગયું હોત. કાંઈ હેતલ? આજે કોણ પાર્ટી આપવાનું? શું પાર્ટી? કેની પાર્ટી? દેવુભાઈ, જય માં મોગલ. ભાઈયું જ આપે ને, કે બેનું પાર્ટી આપે ભાઈયું ને? ભાઈઓને આપવાની હોય ને, હમણાં રક્ષાબંધન ગયું એટલે તમારે જ આપવાની. કહી દયો દેવાંશી બેન. બેન તમે સારા હશો તો સેવા થશે. ના ના, એ ઉપર વાળો કરતો હોય, આપણે કાંઈ નથી કરતા, આપણાથી પાપડ ય ન ભાંગે. બધું હરી ઈચ્છાથી થતું હોય, આપણે તો ખાલી એક નિમિત્ત છીએ. સાચી વાત છે આશાબેન. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. નિમિષાબેન, ઇન્ડિયા આવીને આપવી પડે. નિમિષાબેન ને બધા કયો ઇન્ડિયા આવીને આપો એમ. નિમિષાબેન અત્યારે દુબઈ છે, અબુધાબી છે.
અને મને તો હંમેશા મન ના જ પાડતા હોય, પણ આપણને બહુ મદદરૂપ બને છે. મને એમ કે નહીં, મારું નામ નહીં આપવાનું, પણ તોય હું આપું કે બીજાને પ્રેરણા મળે ને એટલા માટે. જય ખોડિયારમાં. ચાલો, આજે બહુ વાતો કરી. નિકુંજભાઈ, જય સ્વામિનારાયણ ભાઈ. સોનલબેન, તમે સેવા ભાવી છો. ખબર નહીં, ભગવાને બનાવ્યા હશે કઈક. ખબર નહીં, મને છે ને મારું હૃદય એવું છે કે હું કોઈનું જોઈ ન શકું, પણ શું થાય. જ્યારથી મારથી પણ ન સેવા થતી હોય ત્યારે ભગવાન પાસે રોઈ લઉં કે નથી થતી. એમ થાય એટલી કરતી હોઉં છું, ન થાય ત્યારે ભગવાન પાસે પ્રાર્થના કરતી હોઉં છું. ઋષિભાઈ, પાર્ટી હોય તમને યાદ કરજો. તમે બધા ત્યાં ભેગા થઈને એવું કરો, રસોડ એક દિવસ બધા ભેગા થાવ સેવા વાળા, અને કઈક બનાવો ને, જમો ને, પાર્ટી કરો બધા. જેથી કરીને સેવા વાળા ને એમ થાય કે તમે બધા જાવ બધા ભેગા થઈ, અને એને પણ આનંદ થાય. રક્ષાબંધન તમે લંડન ભાગી ગયા, નહીં તો હું કેટલા બે વર્ષે રક્ષાબંધન કરવા આવી, એટલે જ ને. બિપિનભાઈ, અવાજ કેમ ફરી ગયો? જવાબ નથી ભાઈ, મને કઈ પ્રોબ્લેમ નથી. આ વાતાવરણ આમ તેમ થતું હોય ને એટલા માટે એવું થતું હોય. બધા રિપોર્ટ કરાવ્યા, કોઈ પ્રોબ્લેમ નથી. બહુ મસ્ત છું, ખાઈ પીને મજા કરું. કહું ને, થાળી આઘી નથી કરવા દેતા કોઈ. જમું, ન્યા બેઠી રહું, પછી કાંઈ મને ઉપાડવાય ન દે. ઉભા થઈ જવાનું, સુવાનું, આરામ કરવાનું. કાંઈ કામ નથી. બધાને મળો, એમ કે તમારે જેને મળવાનું છે એને મળો, તમારે જવાબ આપવાના એને ફોનમાં જવાબ આપો. ભાભી, ભાઈ, બહેનો કાંઈ કોઈ કરવા નથી દેતું. આનંદ છે. અને શું હવે તમને કહું કે અમીબા અને બીજા બેનો બધા મળવા આવતા હોય છે. મને કાર્ડ આપી ગયા, બેન આ લ્યો, તમારે આમાંથી જે લેવું હોય લેજો, લ્યો. હવે આટલો આ પ્રેમ ની હું ક્યારે હું આ બધાનો પ્રેમ ચૂકવી શકું? મને એવું થાય. એ બધું કાર્ડ થી જ થતું હોય છે. તો કે આ લ્યો, તમે કાર્ડ રાખો, અને બેન તમે શોપિંગ કરો, ઓલું લ્યો, ખાઓ પીઓ, મજા કરો. બધા મને કાર્ડ તો, પણ મને કોઈ એવો છે જ નહીં શોખ. એ પૈડા અને બસ તમને બધાને યાદ કરતી હોઉં છું. અને બધાને મળીને એક જ વાત કરતી હોઉં છું, ભગવાન તમને સુખી કર્યા વિદેશમાં અને દેશમાં, તો તમે કોઈને મદદરૂપ બનો બસ. કેમ કે ભગવાને કોઈ વસ્તુ લઈ જવાની વ્યવસ્થા કઈરી જ નથી. હું તો કાલે જ હજી મારા પરિવારને કહેતી હતી. ભાઈ ને બધાને અમે જમતા હતા ને ત્યારે જ હું હજી વાત કરતી હતી. કઈ વાત નીકળી ને એમાંથી મેં કીધું મારું કરીને કેટલું ભેગું કરશું. કાંઈ ભગવાને લઈ જવાની વ્યવસ્થા કરી છે? કાંઈ એટલે કાંઈ નથી કરી. તો તમારથી બને ને એટલી સેવા કરતા રેજો, અને ભગવાનને રાજી કરતા રહ્યો. હેતલ, મારા માટે કઈ લેતી આવજે ચોક્કસ. ઓલી બે ઢીંગલીઓને ભણાવીને અહીં મોકલી દેવી છે, એટલે એ તારા માટે મોટી ગિફ્ટ. નેટ પ્રોબ્લેમ ઇન્ડિયામાં છે, લંડનમાં અહીંયા છે, અહીંયા હોય. નેટ નો ઇસ્યુ તો બધે રહેતો જ હોય છે. મેહુલભાઈ પીપળિયા, અહીં બહુ મોટું પીપળિયા પરિવાર થઈ ગયું છે લંડનમાં ભાઈ. ભાઈ એક કરીને બહુ મોટો પરિવાર બનાવ્યો છે. એક લઈ આવીને. જય સ્વામિનારાયણ. લંડન આખું લેતા આવજો, જેને જોઈ તે લઈ લે. લંડન જ બધાને મોકલી દઈ તો ધીમે ધીમે આપણે એવું કરી તો, બાળકોને ભણાવીને બધાને તો એ કેટલા બધાને બચે મદદરૂપ બનશે ને કેટલા સુખી થશે. એક આવશે, બે આવશે, ત્રણ આવશે, તો કેટલા સુખી થઈ જશે ને. આપણે એવી ધ્યેય રાખવાનું. જય દ્વારકાધીશ. જય સ્વામિનારાયણ. તો આ સેવા વાળા ભાઈઓ બહેનોને કહું, એક દિવસ તમે સેવામાં જાતા જ હોવ છો. કોઈ એક દિવસ, કોઈ 2 દિવસ, કોઈ 8 દિવસે, 10 દિવસે બધા જાતા. તો હવે દેવભાઈ તમને સોંપું છું, એક દિવસ બધા ત્યાં ભેગા થાવ. બધાને ફોન કરો, બિપિનભાઈ ને કહું છું, તમને કહું છું, બધા ત્યાં. અને એક દિવસ બધા જમો સાથે રહી, અને બાળકોને જમાડો, અને એવો પ્રોગ્રામ કરો.
બેન બાળકો નથી માગતા, વડીલો માગે. કાંઈ વાંધો નહીં, વડીલો નહીં જમાડો. એટલે જય સ્વામિનારાયણ. અને લાઈવ ભજીયાનું ગોઠવો એક દિવસ, બાળકોને ખવડાવો અને તમે બધાય ખાવ. એવું એક દી આયોજન કરો, તમારી રીતે બધા ગોઠવો. દેવભાઈ પાકું. ચાલો, થેન્ક યુ ભાઈ. જય સ્વામિનારાયણ. સીબી સાવલિયા. જય સ્વામિનારાયણ. ચાલો, આજે બધા જય માતાજી. આજે બધા બહુ બધી વાત કરી. ને એમ જ થાય છે હું ત્યાં જ છું તમારા બધા સાથે. દેવભાઈ વેલકમ. કેટલા માટે ગિફ્ટ લાવી બધા માંગે, કાઈ વાંધો નહીં. જેટલું બેગમાં આવશે એટલું લેતી આવીશ, બસ જે પેલા આવશે ને આપીશ. એટલે જે પેલા આવશે ને એને આપીશ. જયારે આવીશ ત્યારે અગાઉ જણાવીશ તમને. એરપોર્ટે પહોંચી જાજો, તમારે બધાને બેગ ને બધું ખોલવાનું. જેમ જે જોઈએ લઈ લેવાનું. ખૂબ ખૂબ આભાર તમારો દક્ષાબેન. અને આ દેવભાઈ પેલા ઉપલેટા જવાનું છે ઓલા બાને આપવા માટે, એટલે તમે બધા નક્કી કરી લેજો. જય સ્વામિનારાયણ. અમે તો મોડા પૈડા દીદી. જય શ્રીબેન. ત્યાં ગમે છે એટલે એવું ન હોય, અહીં ગમે પરિવાર હોય તો ગમે, પણ મને મારો જીવ ત્યાં સેવામાં જ હોય. હું તો એરપોર્ટ પર સીધો આવી. ચોક્કસ આવજો. એવું ના ચાલે. નિમિષાબેન, માહીબેન મસ્ત જો કઈક સેવા ચાલુ કરે છે અબોલ જીવ માટે. તો ભલે બોમ્બે માં છે તો એને પણ મદદ કરતા રેજો અને સેવા આપતા રેજો. જે જે સેવા કરતું હોય એ બધી સેવા શ્રેષ્ઠ જ હોય. તમારી ઈચ્છા હોય ત્યાં મદદરૂપ બનતા રેજો. અને માહીબા, બેસ્ટ ઓફ લક. અને તમારા જે પણ સપના હોય ભગવાન પૂરા કરે. જય સ્વામિનારાયણ. જો એવું કયો તો નિમિષાબેન, તો હું દુબઈ પેલા પહોંચી જઈશ. કયો તો. એટલે બધા પેલા કયો તો હું પહોંચી જઈશ. કયો નિમિષાબેન. દુબઈ માર પેલા આવશે. કા એટલે બિપિનભાઈ, હું રોજ સવારે ઉઠું એટલે મારા કિચન પણ અન્નપૂર્ણાનો ફોટો જોઉં એટલે જોતા જ તમે યાદ આવો છો. તમે અન્નપૂર્ણાનો. ના ભાઈ, થેન્ક યુ. આ માતાજી ભગવાન આ બધું ઈ કરતા હોય છે. આપણે તો એક નિમિત્ત છીએ. આપણે કાંઈ નથી કરતા. આપણે તો એક નિમિત્ત છીએ ને ભગવાન બધું કરતો હરતો હોય છે. નિમિષાબેન સાચું. રાજકોટ કે દી આવવાના? આવીશ. અંકલેશ્વર આવજો. ચોક્કસ આવીશ. તમે બધા આવજો. આસાના હરિદ્વારે અને રાજકોટ, ભુજ બધી જગ્યાએ ક્ષેત્ર ચાલુ જ છે. હું આવું એટલે આપડે ભટવદર ભગવાન સ્વામિનારાયણ જે દાદા ખાચર ની જાન લઈને ગયા હતા, ત્યાં ભટવદર માં ચાલુ થશે. અમદાવાદ, નડિયાદ ત્યાં બધે ચાલુ થશે. અને સુરત. એટલે તમે પણ જોડાઈ શકો છો. અને દેવભાઈ તો હવે દેવભાઈ એવું નક્કી કર્યું છે ને કે બેન સાથે સેવામાં જ વહી જવું છે. એવું નક્કી કર્યું છે ને. જો હું બેઠી હોય પાણી જો મને આપી જાય. જો શું માર ઘટે છે. માંગતી નથી તોય આપી જાય. જો હજીને કેટલા જલસા. મને કે તમે બોલો છો ને ગળું સુકાઈ ગયું હોય, પાણી પી લ્યો. કઈ ઘટે છે આમાં? તો પછી હું જાડી જ થવાની છું. ચિંતા કરો માં. આબુધાબી ઓલ્ટ લેજો ચોક્કસ. અંકલેશ્વર ક્યારે? બીજલ
જય સ્વામિનારાયણ. ચાલો, હવે બહુ વાત કરી, બહુ મજા કરી એકાબીજાના વિચાર. હું તો એવું જ કઉ છું કે તમને કઈ નવો વિચાર હોય ને તો મને મેસેજ મોકલી દેવો કે બેન આવા વિચાર આ રીતના, તો મને તમારા પાસે શીખવા મળે. એવું કઈ ન હોય કે સર્વગુણ સંપન્ન હું જ હોય, એવું ન હોય. તમારા વિચારવાથી મને પણ ઘણું જાણવા મળતું હોય છે અને ઘણું શીખવા મળતું હોય છે. તો તમને કઈ નવા વિચાર હોય, નવું આયોજન હોય તો મને વોટ્સએપ કરી દેજો, મેસેજ વાંચી લઈશ. અને ખાસ એક તમારું ગામ ને નામ લખજો, ખાસ કરીને તમારું નામ અને ગામ લખજો અને મને વિચાર જણાવતા રહેજો, જેથી કરીને મને શીખવા મળે. મને તો કોઈ શીખવાડે ને એમાં એટલો આનંદ છે ને એટલો મને ક્યાંય બીજા આનંદ નથી કે મને કોઈ શીખવાડ્યું અને મને એમાંથી શીખવા મળ્યું, જાણવા મળ્યું. તો શીખવાડતા રે. મોહનથાળ લેતા આવજો, વિસાવદર વાળા કેતા હતા, મને બહુ ભાવે. હું મીઠાઈ ખાતી જ નથી અને મીઠાઈ ની મારે બાધા છે કે મીઠાઈ નહી ખાવાની, એટલે મોહનથાળ તમારા માટે મોહનથાળ લેતા આવશું, વાંધો નહી. પણ મારા માટે નથી લાવો, હું કઈ ખાતી નથી એવું. ઘી વાળું મીઠાઈ નહી ખાવાની. દેવભાઈ પ્લેન ક્યાંય ઉભું નહી રાખતા, સીધા ઇન્ડિયામાં લેતા આવજો, દુબઈ ઉભું ન રાખતા. નિમિષાબેન આમ જોજો આ ભાઈયું. ભાઈ ગુસ્સો મને એવો ગુસ્સો ક્યારેય ન આવે જ્યારે તમે એટલે ગુસ્સો આવે કે તમે ખોટા જ છો અને બીજાની ઉપર ખોટું ઢોળો છો. ઈ ક્યાંનો ન્યાય છે? ભલે તમે નેતા હોય, અધિકારી હોય, કોઈ પણ હોય, પણ જે ખોટું છે એ ખોટું જ છે, તો એની ઉપર એક્શન લ્યો ને. મારો એવો ધ્યેય હોય છે. ઢોસા ખાજો, આજે જ ઢોસા બનવાના છે. ઢોસા ખાજો, આજે જ ઢોસા બનવાના. મેં કાલે જ કીધું કે મને ઢોસાનું મન થયું છે, મને ઢોસા ખવડાવો. એટલે આજે ઢોસા જ છે, સાંજે ભાભી ઢોસા જ બનાવવાના છે આજે. જય સ્વામિનારાયણ. કરુણાબેન જય સ્વામિનારાયણ, જય માતાજી. એટલે પૂછે બિચારા, રોજે પૂછે શું જમવું બેન, શું જમવું. હું કઉ બધુંય ચાલશે, પણ મન હોય ત્યારે કહી દઉ. કાલ મેં કીધું ઢોસા ખાવા. દેવતભાઈ આહિર કેમ છો? મજામાં હો ભાઈ, મજામાં છું. સારું, ચાલો બધા આટલો ભાવ પ્રેમ આપો છો અને બધા બસ લાગણીથી જોડાય અને એકાબીજાને મદદરૂપ બની અને ભાવ પ્રેમ આપતા રેજો અને સાથે મળી અને ઘણા વિચાર છે એ વિચાર હવે ભગવાન પૂરા કરશે. આપડે તો કઈ કરી નઈ શકીએ, પણ એ ભગવાન બધું કરશે. મહાદેવ મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવ, જય સ્વામિનારાયણ. મહાદેવ. મૈસૂર મસાલા સ્પેશિયલ નિમિષાબેન નો હશે ને. મારો જૈન ઢોસો મસાલા એ ફેવરિટ અને એક ફ્રાય ઢોસો મને ભાવે વધારે. મજામાં આવો, મજામાં. નિકુંજભાઈ સુરત ક્યારે આવવાના? આવીશ એટલે ભાઈ ચોક્કસ જણાવીશ. મને આમ તમને બધા મળવાનો એટલો આનંદ ને હેત પ્રેમ છે એટલે ચોક્કસ બધાને મળીશ અને આવીશ. મારા ભાઈને મળજે ચોક્કસ. હા હેતલ, ચોક્કસ મળીશ. અહીંથી અમારે અડધો કલાક જ થાય છે, ચોક્કસ મળીશ. નિમિષાબેન મૈસૂર ઢોસો બહુ ભાવે નિમિષાબેન ને. ગામડે ક્યારેક આવો, ચોક્કસ આવીશ. ગામડું તો મને બહુ જ ગમે. હું ગામડામાં જ જન્મ થયેલો છે મારો, તમ તારે. અને એક જ આપડે બધા સાથે મળી એક જૂથ બની અને લાખો લોકોની સેવા કરી, બસ આટલું સપનું છે ને. સાથે રેજો
અને ક્યાંય પણ કઈ એવું મને જણાવવું હોય કે કઈ પણ તમારા વિચાર હોય નવું આયોજન તો મને ચોક્કસ જણાવજો. એમાંથી હું મારા વિચાર સુધી પહોંચીશ અને સમજીશ અને સમજવાનો પ્રયત્ન કરીશ ચોક્કસ. અને મને પણ શીખવા મળશે અને આનંદ થશે તો મને કઈ કહેશો ને તો. એટલે જય માતાજી. ચાલો પાછા મળશું હવે કઈ રોડ ઉપર કે ગાર્ડનમાં એમ જઈશ તો તમને બતાવીશ. કેમ કે અહીંયા બધા મળવા આવતા હોય બધાને મળતી હોય પછી આ લોકો તો બધા કેતા આ લોકો બહાર જાય. પણ પછી મને એમ થાય હું એમ કવ મને આરામ કરવા દયો ને બહુ દોડ્યા હોય ને તો એમ થાય કે આરામ કરી. એટલે આ લોકો તો બધા રોજે મને એમ કે હાલો બેન વાં જાય પણ હું બહુ ન જાઉં. હું એમ કવ આરામ કરીને એ બધા આવે છે ને બધાને મળી. અને આનંદ છે કે બધાને અહીંયા પણ એટલો ભાવ પ્રેમ છે ને મેને આટલું સપનામાંય નહોતો વિચાર કર્યો કે વિદેશમાં પણ બધા ભાઈઓ બહેનો આટલું માન આપશે સન્માન આપશે અને સાથે સાથે સેવા પણ આપશે એમ. એટલે ભગવાનને પ્રાર્થના એક જ કરજો તમે કરો હું કરું કે જે પણ અન મન ધન થી જોડાના છે ને ભગવાન ખૂબ એટલે ખૂબ સુખી રાખે એમ ખૂબ એટલે ખૂબ આપડા હું ભગવાન એક જ કહું કે મેં કઈ દિલ થી કોઈની સેવા સાચા ભાવ થી કર્યું ને મારું કઈ પુણ્ય મને આપવાનું હોય ને તો મન નો આપતો માન નથી જોતું. ઈ બધા સેવા વાળા ભાઈઓ બહેનોને અને જે અનમન થી જોડાણું છે એને આપજે બસ. તમે પણ પ્રાર્થના કરજો જય સ્વામિનારાયણ થેન્ક યુ નિમિષાબેન. લંડન જોવું એમ ગઈ હતી હું તે દિવસે રાતે નહોતા કેટલા રાતે 10:30 થઈ ગયા તા તોય આપણે પ્રેમીલાબેન ની કે ના ચાલો જાવું છે જોવા મેં કીધું કઈ વાંધો નઈ પછી જાશું કેમ કે તમે થાયકા હોય અહીંયા કઈ પૈસા કમાવા એમ સહેલી વાત નથી સવાર 4 વાગ્યાના ઉઠા હોય અને દોડાતા હોય અને રાતે આવીને પાછા મને ફરવા લઈ ગયા. એટલે હું કેવું કે ના પછી જાશું તોય લઈ ગયા એટલે એને કેટલો ભાવ પ્રેમ હોય થાયકા હોય તોય તો રાતે ગયા તા જોવા અને હજી કઈક બુક કરાવી છે બધી ટિકિટ ને એવું. હું કઉ કઈ વાંધો નહી ભાઈ હવે ક્યાંય જવું નથી અહીંયા ભગવાનને જોઈ લઈ અને અહીંયા બધા તમને મળી લીધું એટલે આનંદ છે કઈ એવું જોવાનો કઈ શોખ છે નઈ. પણ આ બધા લઈ જાય. ભાવેશભાઈ સાપરિયા કઈ વાંધો નહી ભાઈ જેના જેવા વિચાર હોય એવું કેતા હોય છે. કઈ વાંધો નહી એનું ભગવાન કલ્યાણ કરે ને મંગલમય કરે. મની બેન કેમ છો બેન મજામાં ને. લાઈવ આવતા રેજો ચોક્કસ ઈ તો આપણને ઈચ્છા થાય એટલે આવતા રહો. મનીબેન જય સ્વામિનારાયણ એટલે આવતા રેશું ઈ તો અને આપડાથી થાય એટલે કોઈને મદદરૂપ બનતા રહીશું નવું તમે જણાવતા રેજો હું જણાવતી રહીશ. અને એમ એક સાકળ બની અને એમ જ આગળ આવશું. ચાલો જય સ્વામિનારાયણ આવજો મિસ યુ લવ યુ ઓલ ઓફ યુ. દીકુ પટેલ અમારું અમારું તાલાડા તાલુકાનું જંબુસર ગામ છે. સેવા ગરીબની સેવા કરે છે. કઈ વાંધો નહી દીકુબેન આવીશ એટલે મળીશ હો ચોક્કસ. હેતલબેન જય સ્વામિનારાયણ તિક્ષા જય સ્વામિનારાયણ અને આજે આપડે ઓલા બેન આવ્યા હતા. બેન નું નામ શું છે 1 મિનિટ આપડે કોઈ આવ્યું એને બિરદાવા આપડી ફરજ છે. અને એક સાકટ ગોપીબેન વેકરિયા હતા ને શું નામ હતું ગોપીબેન હા ગોપીબેન આવ્યા તા આજે અને મારા સેવા વાળા ને મળ્યા મને ખુબ એટલે ખુબ બેન આનંદ થયો છે ગોપીબેનને થેન્ક યુ કે તમે મારા સેવા વાળા ની મુલાકાત લીધી ભલે હું તો એવું કઉ છું કોઈ આપે ન આપે ઈ બીજો પ્રશ્ન છે. પણ તમે અમારા સેવા વાળા ની મુલાકાત લ્યો અને એમને મળો તો એને મોટિવેશન કેટલું મળે. તો આજે ગોપીબેન વેકરિયા ત્યાં 5,000 રોકડ રકમ આપી ગયા છે. અને લોટ આપી ગયા છે ખાંડ આપી ગયા છે બિસ્કીટ આપી ગયા છે. એટલે બેન તમને ખુબ ખુબ થેન્ક યુ ખુબ ખુબ ધન્યવાદ. અને મારા હરેક સેવા વાળા ભાઈઓ બહેનોને મળતા રેજો જેથી કરીને આનંદ થાય. અને બિચારા કોઈ સ્વાર્થ વગર નિસ્વાર્થ ભાવે સેવા કરે છે.
અને ભગવાનને રાજી કરે છે. તો મળતા રહેજો અને રાજકોટ અનક્ષેત્ર એ બધા જાતા રહેજો, જેથી કરીને એને આનંદ થાય. અને તમે કોઈ પણ ત્યાં અનક્ષેત્રની મુલાકાતે ગયા હોય ને તો મને ફોટો અવશ્ય મોકલજો, જેથી કરીને મને ખ્યાલ આવે કે તમે મળ્યા એમ. એટલે જય સ્વામિનારાયણ, થેન્ક યુ, લવ યુ, મિસ યુ ઓલ ઓફ યુ. ચાલો, થેન્ક યુ, બાય.